હાય, હું નીલા ઠક્કર બોલી રહી છું. મારું બાળક હર્ષિવ 15 મહિનાનું છે અને જ્યારથી એ જન્મ્યું છે ત્યારથી અમે આ કોર્સ સાથે જોડાયેલા છીએ. આ કોર્સથી મારા બાળકનો ફિઝિકલ, ઇમોશનલ, ઇન્ટેલેક્ચ્યુઅલ, સ્પિરિચ્યુઅલ દરેક રીતે ખૂબ સારી રીતે વિકાસ થઈ રહ્યો છે. આમાં ખાસ કરીને સ્પિરિચ્યુઅલ સ્કિલ પ્રત્યેનો હર્ષિવનો રિસ્પોન્સ જોઈને અમને ખૂબ આનંદ થાય છે. આ સ્કિલની અંદર બધી સ્પિરિચ્યુઅલ ક્રિયાઓ અને વસ્તુઓ જેવી કે દંડવત, પંચામૃત, નાડાછડી, ઘંટડી દરેક વસ્તુને એવી ઊંડાણપૂર્વક નાની નાની વસ્તુને જોડકણા સ્વરૂપે, બાળગીત સ્વરૂપે, મ્યુઝિક સાથે એવી રીતે વર્ણવેલી છે કે જે સાંભળીને મારું બાળક ખૂબ ખૂબ ખુશ થઈ જાય છે અને એવી ક્રિયાઓનું તરત અનુકરણ કરવા લાગે છે. આના થકી મારું બાળક જ્યારે સવારે ઉઠે છે ત્યારે હાથની હથેળી જોઈને તેની કાલી ગાલી ભાષામાં શ્લોક બોલે છે અને દંડવત પ્રણામ કરે છે. ભગવાનના ફોટાને જોઈને તરત જ જે કરવા લાગે છે. માતા પિતા વડીલોને પગે લાગે છે. જ્યાંથી ઘંટડીનો અવાજ સાંભળે એટલે તરત એ મંદિરવાળી રૂમમાં પહોંચી જાય છે. અને અમે કશે બહાર ફરવા જતા હોય કે રસ્તામાં ક્યાંય તે મંદિર કે કોઈ પણ વસ્તુ જુએ એટલે તરત જ તે ત્યાં ભગવાનને નમન કરે છે. અને આવો બધો એનો વિકાસ જોઈને અમને ખૂબ આનંદ થાય છે. અને જ્યારે તે આંચકા લે છે અથવા અમે એને આંચકા આપીએ છીએ આરતીના, ત્યારે તો એટલી ધન્યતા અનુભવે છે કે તેની તો વાત જ શું પૂછવી. આ બધું ખાસ કરીને આ પેરેન્ટિંગ સ્કિલના કારણે શક્ય બન્યું છે. કારણ કે હું વર્કિંગ વુમન હોવા છતાં મારા બાળકનો આટલો સારો વિકાસ જોઈને અમને ખૂબ આનંદ થાય છે. આ માટે અમે જીતેન્દ્ર સર, સુયોગી મેડમ અને ડ્રીમ ચાઇલ્ડ પેરેન્ટિંગ એપના ખૂબ ખૂબ આભારી છીએ. થેન્ક યુ.